નમસ્કાર મિત્રો તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર। આજના તાજા અને નવા સમાચાર શરૂ કરીએ એ પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો। તો આગળ સમાચાર આવી રહ્યા છે કે આગામી 24 કલાક સુધી તાપમાન યથાવત। હવામાન વિભાગની માહિતી અનુસાર 24 કલાક બાદ તાપમાનમાં ઘટાડો થશે, જ્યારે 2 થી 4 ડિગ્રીનો ઘટાડો થતાં લોકોને ગરમીથી આંશિક રાહત મળશે। જોકે હવામાન વિભાગે આજે અમદાવાદ શહેરને ઓરેન્જ એલર્ટ આપ્યું છે। આજે અને આવતીકાલે અમદાવાદને ઓરેન્જ એલર્ટ ત્યારબાદ યલો એલર્ટ પણ અપાયું છે। જ્યારે પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે તો બીજી તરફ અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં 44 ડિગ્રી તાપમાન નોંધાયું છે। ગત રોજ અમદાવાદ અને સુરેન્દ્રનગર ગરમ શહેર રહ્યા હતા। તો આગળ બીજા સમાચાર આવી રહ્યા છે કે બાજરી, જુવાર અને રાગીને ટેકાના ભાવે ખરીદી। આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ નિમિત્તે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે। 15 મે થી 15 જૂન સુધી ટેકાના ભાવે ખરીદી કરાશે, જેમાં બાજરી, જુવાર અને રાગીની ખરીદી કરાશે। જ્યારે બાજરી 2650 રૂપિયા તેમજ જુવાર 3290 રૂપિયા અને રાગી 3878 ભાવે ખરીદી કરાશે। અત્રે ઉલ્લેખનીય છે કે ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણીની મુદતમાં પણ વધારો કરાયો છે। જ્યારે 15 મે થી 31 મે સુધી ખેડૂતોની નોંધણી કરાવી શકશે, જેમાં ખેડૂત ખાતેદારો ગ્રામ્ય વિસ્તારના ઈ-ધારા કેન્દ્રમાં નોંધણી કરાવી શકાશે। તો દેવા માફીને લઈને એક વાત સામે આવી। ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર। જે ખેડૂતો 20 થી 25 વર્ષથી દેવા નથી ભરી શકતા તેવા ખેડૂતોને નાદાર જાહેર કરવામાં આવશે અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે। જ્યારે આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના પાક વીમાનું પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયુ આજે ફરીવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો। તો આવી રહ્યો છે વધુ એક વાવાઝોડું। ભારતમાં હાલ મોચા વાવાઝોડું ભયંકર સ્વરૂપ લઈ રહ્યું છે। આવો જ એક વધુ એક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે। અરબ સાગરમાં સક્રિય થઈ રહેલું બિપરજોય નામનું વાવાઝોડું વિવિધ મોડેલોમાં ઓમાન કે અરબ દેશો તરફ રહેવાનો અંદાજ દેખાઈ રહ્યો છે। જ્યારે ગુજરાતમાં વરસાદ માહોલ હશે તે સમયે આ વાવાઝોડું ઉદ્ભવી શકે છે અને આ વાવાઝોડું નામકરણ બાંગ્લાદેશ દ્વારા કરવામાં આવ્યું છે।